बिपरजय वावाझोड़ा खतरा वच्चे कच्छना काठड़ा गामनी सराहनीय कामगीरी सामे आवी छे। काठड़ा गामे वावाझोड़ा ने लईने आकुतरी तैयारी करी देवामां आवी छे। ग्रामजनोए गामबा जेसीबी लोडर अने ट्रेक्टर स्टेन्डबाय राख्या छे। गामबा डीजलनी टैंक अने पाणीनी टांकी पण फूल करी दीधी छे। काचा मकान धरावता लोकोने गामनी स्कूल अने पंचायतमां आश्रो आप्यो छे। बे दिवस सुधी गामबाथी बहार न जवा माटे पण सरपंचे सूचना आपी। બિપરજોય વાવાઝોડાને લઈને વીટીવી ગ્રાઉન્ડ ઝીરો પરથી સતત પલેપરની માહિતી અમારા દર્શક મિત્રોને અમે આપી રહ્યા છીએ। અત્યારે અમે માંડવીના આસપાસના ગામડાઓમાં છીએ। તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, ગ્રામજનો દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તે તમામ અમે તમને બતાવવાની કોશિશ કરીશું। ખાસ કરીને માંડવી પાસે આવેલું કાઠડા ગામ છે, કાઠડા ગામની અંદર સ્વયં ગ્રામજનોએ અને સરપંચ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે બે દિવસ માટે કોઈએ ગામની અંદરથી બહાર ન નીકળવું। જેમના કાચા મકાનો છે તેમને જે પંચાયતે સૂચવેલી જગ્યા છે, એટલે કે પંચાયતની ઓફિસ છે, સ્કૂલના પાકા મકાન છે, તેની અંદર શિફ્ટ થઈ જવું। સાથે જ ગ્રામજનોએ સરકારની રાહ જોયા વગર પોતાની રીતે તમામ તૈયારીઓ કરી લીધી છે। જીસીબી છે તે ગામની અંદર લાવીને તૈયાર મૂકી દેવામાં આવ્યું છે। જો વાવાઝોડું આવે ને કોઈ જગ્યાએ વૃક્ષ ધરાશય થાય છે, કોઈ જગ્યાએ અન્ય નુકસાન થાય છે, તો ત્વરિત લોકોને કઈ રીતે બચાવી શકાય, ત્વરિત કઈ રીતે કામ કરી શકાય તેના માટે જીસીબી છે, ટ્રેક્ટર છે, ટોલા છે, તે તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે તે કરી નાખવામાં આવી છે। સાથે જ એટલું નહીં, ગામના જે પાણીના ટાંકાઓ છે તેમને પણ ભરી દેવામાં આવ્યા છે, કારણ કે બે દિવસથી આ ગામની અંદર લાઇટ નથી। જોકે સંપૂર્ણ માંડવીની અંદર લાઇટનો પ્રશ્ન ઉભો થયો છે, જે રીતે પવન સૌથી વધુ ફૂંકાઈ રહ્યો છે। એટલું જ નહીં, ખાસ કરીને એ દ્રશ્યો પણ અમે બતાવવાની કોશિશ કરીશું। ગામની જે ગ્રામ પંચાયત છે ત્યાં આગળ પેટ્રોલ અને ડીઝલના પીપ પણ ભરી નાખવામાં આવ્યા છે, જેથી કરીને જો કોઈ ઇમરજન્સી થાય, વાવાઝોડાનું વધારે પ્રબળ સ્વરૂપના લીધે જો આસપાસના પેટ્રોલ પંપો બંધ થઈ જાય તો પણ ગામની અંદર જીસીબી દ્વારા, ટ્રેક્ટર દ્વારા કામ થઈ શકે તેના માટે ડીઝલ અને પેટ્રોલ ભરવામાં આવ્યું છે। ગામના સ્થાનિકો સાથે વાત કરીશું। સાહેબ, કઈ પ્રકારની સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરી છે? જી સાહેબ, પેલો તો ગામમાં કોઈ પણ વાવાઝોડામાં કોઈને અનસુજો કે તકલીફ ન પડે એના માટે, કારણ કે પવન વધારે ફૂંકાય તેવા સમાચાર હતા, તો પહેલા તો પ્રાયોરિટીમાં રસ્તા ખુલ્લા થાય એના માટે જીસીબી છે, ટ્રેક્ટર છે, લોડર છે, એ ગામના છે બધા, એ આપણે બે દિવસથી અહીંયા ઉભા રાખી દીધા છે। અને પંચાયતના પણ જે પાણીના મોટા ટાંકા આવેલા છે, 3 લાખ લીટર ટાંકો છે, 50,000 લીટર છે, સ્કૂલના ટાંકા છે, એ પણ પાણીથી ભરી નાખ્યા છે। કારણ કે 10-15 દિવસ કદાચ એવું થાય લાઇટ ન હોય તો પાણી આપણે સમજી શકીએ કે સુખા કરે છે, એટલે પંચાયતને સાથે રાખી તકેદારી રાખીને આ બધા આપણે આગોતરી તૈયારી કરી રાખી છે। ખાસ કરીને અગાઉ પણ ભૂતકાળમાં આ ગામ પર આફત આવી છે, દરિયો અડીને જ આવેલો છે, શું લાગે છે ગ્રામજનોમાં કેવો ડર છે? ડર નથી, પણ એક જાગૃતતા છે કે આપણે બે દિવસ માટે આપણે સ્વૈચ્છિક આપણી રક્ષા કરવાની છે। કારણ કે આપણે બે દિવસ આપણે આપણું ઘર નથી છોડવાનું, કે આપણે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી, પંચાયતના નોટિસ બોર્ડના માધ્યમથી બધા સમાજોને અને ઘરે ઘરે જઈને પણ આપણે કીધેલું છે કે આપણે બે દિવસ માટે કાચા મકાન આપણે લાગતું હોય તો એમાં ન રહીએ, ને આપણું પાડોશીનું કોઈ પાકું મકાન હોય તો આપણે રાત્રે ત્યાં શિફ્ટ થઈ જઈએ, અથવા પંચાયતે જે સૂચવેલ જગ્યા છે આપણે જોઈ શકીએ છીએ, ગ્રામ પંચાયત પણ મોટું ભવન છે, બાજુમાં કોમ્યુનિટી હોલ પણ મોટી છે, સ્કૂલ પણ મોટી આવેલી છે, સોનલધામ મંદિર પણ મોટું આવેલું છે, અને કાઠલા ગામમાં 4 આંગણવાડી પણ આવેલી છે, તો આ લોકોને રાત્રે સુવા માટે ચાવીઓ પણ આપી દીધી છે। અને સોનલ શક્તિ ગ્રુપ છે અમારો, આખો એક પણ એક્ટિવ છે કે ક્યારે પણ કાંઈ સમસ્યા થાય તો રાત 24/7 કલાક એક્ટિવ છે, એટલે ક્યાં પણ કાંઈ તકલીફ થશે તો અમે અમારી રીતે સ્વયંભૂ તત્પર છીએ કે કેવી રીતે આપણે સામનો કરવો વાવાઝોડાનો। ચોક્કસથી કાઠડા ગ્રામ પંચાયત દ્વારા તમામ તૈયારીઓ કરે છે, સરકાર પોતાની રીતે તૈયારી કરે છે, પણ કેટલાક એવા ગામ છે જે સરકાર પર નિર્ભર નથી રહેતા, કારણ કે સરકાર બધે નથી પહોંચી શકવાની શક્ય વાત છે, તેના માટે ગ્રામજનોએ સ્વયંભૂ તમામ તૈયારીઓ કરી રાખી છે। ગામના કાચા મકાનમાં જે લોકો રહી રહ્યા છે તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આવતીકાલે કોઈ પણ ભોગે આપે વાવાઝોડાની શરૂઆત થાય ત્યારે ગ્રામ પંચાયતે સૂચવેલી જગ્યા પર પહોંચી જવું, અને આખું ગામ એક થઈને અત્યારે વાવાઝોડા સામે ઉભું છે। કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, વીટીવી માંડવી।